हाय फ्रेंड्स, केम छो? स्वागत है तमारू मारी चेनल में। आज आपणे मेथी पापड़નું શાક બનાવશું। મેથી એ શરીર માટે ખૂબ જ ગુણકારી છે અને આ શાક ખાવામાં કડવું જરાય નથી લાગતું, તેથી નાના મોટા સૌને ભાવે તેવું આ શાક છે। તો ચાલો આપણે બનાવીએ મેથી પાપડનું શાક। મેથી પાપડનું શાક બનાવવા માટે અહીં સૂકી મેથીના દાણા લીધા છે। તે સૂકી મેથીના દાણાને આપણે એકવાર આવી રીતે પાણી વડે ધોઈ અને તે પાણી કાઢી નાખવું અને પછી તેમાં આવી રીતે પાણી નાખી અને તેને ઓવરનાઇટ ઢાંકીને પલાળવા દેવાની છે। હવે આપણા મેથીના દાણા પલળીને એકદમ ફૂલી જશે। હવે તેને જે પાણી આપણે પલાળેલું છે તે હાથેથી આવી રીતે મસળીને એ પાણી કાઢી નાખવું। એ પાણી કાઢી અને પછી તેમાં બીજું ચોખ્ખું પાણી ઉમેરી અને તેને બાફવા મૂકવાની છે। આ મેથીના દાણા બાફતી વખતે તેમાં 3 થી 4 આંગળ જેટલું પાણી ઉપર રહે તે રીતે પાણી નાખી અને તેને કુકરમાં બાફવા મૂકશું। હવે આ બાફતી વખતે આપણે તેમાં ફક્ત થોડું મીઠું એડ કરવાનું છે અને મીઠું નાખી અને હલાવી હવે આપણે તેને ઢાંકણ ઢાંકી અને 4 થી 5 સીટી થવા દેશું। મેથી બફાઈ ગયા પછી તેને એક તપેલીમાં કાઢી લેશું અને એક તપેલીમાં કાઢ્યા પછી તેમાં સાદું ઠંડુ પાણી એડ કરવું। ઠંડુ પાણી આવી રીતે 3 થી 4 વાર એડ કરવાનું થશે અને તે દરમિયાન આપણે મેથીને હળવા હાથે આવી રીતે હલાવતા જઈ અને તે પાણી કાઢી નાખવું। જો તમે બહુ ચોળીને મેથી કરશો તો શાક કડવું થઈ જશે અને તેના ફોતરા પણ ઉપર આવી જશે। હવે આપણે શાકનો વઘાર રેડી કરીએ। આ શાકના વઘાર માટે અહીંયા શાકમાં થોડું તેલ સારા એવા પ્રમાણમાં જોઈએ છે, તેથી મેં અહીંયા 4 થી 5 ચમચી જેટલું તેલ લીધું છે। આ તેલ થઈ જાય એટલે આપણે તેમાં રાઈ એડ કરશું અને રાઈ તતડે એટલે તેમાં જીરું નાખશું। જીરાનો કલર બદલાય ત્યારબાદ તેમાં થોડીક હિંગ એડ કરશું। હિંગ નાખ્યા પછી તેમાં હળદર નાખશું અને તમે જો તીખું ખાતા હોય એટલે આપણે મરચું પાવડર તો એડ કરવાનું છે, છતાં પણ આમાં સૂકા મરચાં નાખ્યા છે। હવે સૂકા મરચાં નાખ્યા પછી આપણે જે બાફેલી મેથી રાખી છે તે મેથીને આપણે એડ કરશું। આ મેથી નાખ્યા પછી હવે આપણે તેને ઢાંકીને થવા દેવાની છે। જો તમે લસણ નાખવા ઈચ્છતા હોય તો આપણે જ્યારે વઘાર કરીએ છીએ ત્યારે તેમાં લસણ કચરેલું નહીં પણ લસણના કટકા નાખવાથી તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે। આપણે મેથી બાફવામાં થોડુંક મીઠું નાખ્યું છે એટલે અહીંયા થોડુંક મીઠું નાખીને થવા દેશું। હવે આપણું શાક ઉકળીને રેડી છે। આપણે તેમાં હવે બીજા મસાલા એડ કરશું। અહીંયા આપણે શાકમાં થોડો ગોળ નાખશું। અહીંયા ખાંડની જગ્યાએ ગોળનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે। ત્યારબાદ તેમાં આપણે મરચું પાવડર અને 1 ચમચી ધાણા જીરું પાવડર નાખવાનું છે। ધાણા જીરું પાવડર અને મરચું નાખ્યા બાદ હવે તેને બરાબર મિક્સ કરીને ઉકળવા દેવાનું છે। આપણું શાક ઉકળે તે દરમિયાન આપણે આવી રીતે કાચા પાપડના નાના નાના ટુકડા કરી લેવાના। આ એક એવું શાક છે કે તમારા ઘરમાં કોઈ શાક ન હોય અથવા તમને અથવા તમારા બાળકોને કોઈ શાક ભાવે એવું ન હોય તો તમે શાકના ઓપ્શનમાં લઈ શકો છો। અહીંયા મેં કાચા પાપડના ટુકડા કરીને શાકમાં નાખું છું। ઘણા લોકો પાપડ શેકીને પણ નાખે છે, પણ મારા ઘરમાં આ રીતે કાચા પાપડના ટુકડા કરીને જ શાકમાં નાખીએ છીએ, તેથી મેં એ રીતે જ શાક બનાવ્યું છે। હવે આપણે બધા પાપડના ટુકડા કરી અને શાક ઉકળે એટલે તેમાં છૂટા છૂટા આવી રીતે પાપડ નાખી દઈશું। હવે તે હલાવી અને ત્યારબાદ જે બીજા પાપડના ટુકડા પણ વધ્યા હોય તે તેમાં એડ કરી દઈશું। એક ઉપર એક પાપડ નાખવાથી તે તેમાં ચોંટી જાય છે એટલે થોડા છૂટા છૂટા જ પાપડ નાખવા। હવે તેને ઢાંકીને 2 મિનિટ થવા દેશું। 2 મિનિટ પછી પાપડ આવી રીતે ઉપર આવી જશે પછી તેમાં આપણે 2 ચમચી જેટલો આંબલીનો પલ્પ એડ કરશું। અહીંયા લીંબુ કરતાં આંબલીના પલ્પનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે।
આપણું મેથી પાપડનું શાક રેડી છે. હવે આપણે તેને એક બાઉલમાં કાઢીને સર્વ કરશું. જો આ શાકને તમે લંચમાં લેવા ઈચ્છતા હો તો રોટી કે ભાત સાથે સર્વ કરી શકો છો, અને જો સાંજના ડિનરમાં પરોઠા સાથે પણ લઈ શકાય છે. આ શાકને તમે જાડું પાતળું જેવું રાખવું હોય તે રીતે તમે એનો રસો કરી શકો છો. તો તૈયાર છે આપણું મેથી પાપડનું શાક. ફ્રેન્ડ્સ, તમને આ શાક કેવું લાગ્યું એ જરૂરથી મને કોમેન્ટ બોક્સમાં જણાવજો, અને મારા વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને જો મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ અવનવી વાનગીઓ જોવા માટે જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજી નેક્સ્ટ રેસિપીમાં. ત્યાં સુધી બાય બાય.